સુધી તકે સૌથી પહેલા એ લોકો શું કરે છે તકે ખેતીમાં ખેતરમાં લઈ આવી તેને અલગ અલગ રીતે વ્યવસ્થિત રીતે છૂટું પાડે છે ત્યાર પછી એને કોથળામાં ભરી અને જે બજાર અથવા તો જે મંડી છે મોટું શાક માર્કેટ હોય ત્યાં લઈ જાય છે ત્યાંથી પછી ફેરિયાઓ એની પાસેથી લઈ આવે છે ફેરિયાઓ વાળા એની શાકભાજી લઈ અને પોતે ઘરે ઘરે જઈને વેચે છે એટલે કે શેરીએ શેરીએ જઈને વેચે છે તો એમાં જે વૈશાળીના પિતાજી હતા એ પણ પોતે શાકભાજી વેચતા હતા તો કેવી રીતે વેચતા અને શું કરતા તો પોતે સવારમાં વહેલા ઉઠી અને સૌથી પહેલા જે આગલા દિવસના શાકભાજી હોય છે તે અલગ કરી નાખે છે અને જે તાજા શાકભાજી છે એ પણ અલગ રાખે છે તો સૌથી પહેલા એ જે આગલા દિવસના શાકભાજી હોય છે એ વેચતા હતા અને એ પૂરા થઈ જાય ત્યાર પછી તેઓ નવા શાકભાજી જે તાજા શાકભાજી હોય એ વેચતા હતા કારણ કે જો જૂના આગલા દિવસના શાકભાજી પહેલા ન વેચે તો એ બગડી જાય છે એટલા માટે જે આગલા દિવસનું શાકભાજી છે એ પહેલા વેચે છે અને તાજું જે લઈ આવેલું શાક હોય છે એ પૂરું થયા પછી એ વેચે છે આવી રીતે વૈશાલી અને તેનું કુટુંબ છે એ ખૂબ જ મહેનત કરી અને કામ કરતા હતા હવે આપણે અને એ રીતે જે પણ શાકભાજી ફળ છે એ અલગ અલગ ઋતુ પ્રમાણે અલગ અલગ આવે છે તો હવે આપણે પહેલા સૌથી પહેલા આપણે આ પાનની ખાલી જગ્યા જોઈએ તેમાં પહેલી ખાલી જગ્યા છે કે વૈશાલીના પિતાજી અને કાકા ખાલી જગ્યા વાહન દ્વારા બજારમાંથી શાકભાજી લાવે છે તો કે વાહનમાં શાકભાજી લઈ આવે છે તો કે ટ્રક ટ્રકના વાહન દ્વારા બજારમાંથી શાકભાજી લઈ આવે છે બરાબર પછી બીજી ખાલી જગ્યા છે કે છોટુના પિતાજી ખાલી જગ્યામાંથી તાજા શાકભાજી લાવે છે તો ક્યાંથી લઈ આવે છે તો કે બજારમાંથી અથવા તો મંડીમાંથી પછી ત્રીજી ખાલી જગ્યા છે કે જમીનની અંદર થતું ખાલી જગ્યા શાકભાજી લગભગ તમામ શાકભાજીમાં નાખવામાં આવે છે તો હવે એ જમીનમાં કયું શાકભાજી એક ઉગે છે કે જેના વગર આપણે ચાલતું નથી અને આપણે એ બધા શાકભાજીમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ તો એવું શું છે એ તમને બધાને ખૂબ જ ભાવે છે તો કયું શાકભાજી છે તો કે બટેટા બટેટા છે એ જમીનમાં ઉગે છે બટેટા છે એ શું છે કંદમૂળ છે જમીનમાં ઉગતા શાકભાજીને કહેવાય કહેવાય કંદમૂળ બરાબર ત્યાર પછી છે ચોથું કે જાંબુનું ફળ ખાવા માટે ખાલી જગ્યા ઋતુની રાહ જોવી પડે છે હવે જાંબુ છે એ કયા જાંબુ ઓલા છે આપણે ગુલાબ જાંબુ ખાય એ જાંબુ નહીં પણ જે ઓલા રીંગણી કલરના રાણમાં આવે એ જાંબુની વાત કરેલી છે એટલે એ કયા ઋતુમાં આવે છે તો કે ચોમાસામાં ચોમાસાની ઋતુની રાહ જોવી પડે છે જાંબુ કઈ ઋતુમાં આવે છે તો કે ચોમાસા ત્યાર પછી છે કે ઉનાળામાં આપણે પૂરી સાથે ખાલી જગ્યાના ફળનો રસ ખાઈને મજા કરીએ છીએ હવે ઉનાળામાં તમારે વેકેશન હોય અને સરસ મજાના ફળ આવતા હોય અને ખાવાની મજા આવે તો એવું ફળ કયું છે જેનો રસ કાઢીને આપણે પૂરી સાથે ખાઈ તો કે કેરી બરાબર ને કેરીનો રસ અને પૂરી ખાઈ શકીએ ને આપણે હા એવી રીતે હવે પહેલો પ્રશ્ન છે કે વૈશાલીના પિતાજી સવારે વહેલા શાકભાજી વેચવા કેમ નીકળે છે કેમ કે જવાબ આપવામાં લખવાનું છે કેમ કે તેના પિતાજી કહે છે કે જો તેઓ મોડા પડે તો તેમના રોજના ગ્રાહક બીજા કોઈ પાસેથી શાકભાજી ખરીદી લે છે તેથી વૈશાલીના પિતાજી સવારે વહેલા શાકભાજી વેચવા નીકળી જાય છે પછી બીજો પ્રશ્ન છે તમે સુકાયેલા અને સડેલા શાકભાજી જોયા છે ક્યાં તો તમારે જવાબમાં લખવાનું છે કે હા અમે સુકાયેલા અને સડેલા શાકભાજી બજારમાં જોયા છે તો કેવી રીતે તો કે અમુક વખતે તમે બજારમાં તમે ગયા હોય ને તો તમે જોજો કે શાકભાજી વેચવાવાળા હોય એ લોકો શું કરે છે તો કે નકામા અને આગલા દિવસના વાસી હોય એ પેલા અલગ કરી નાખે છે અને અલગ કર્યા પછી જે વધારે ખરાબ હોય એના ઓછા ભાવ હોય એનથી સારા હોય એના ઓછા ભાવ હોય છે એવી રીતે અલગ અલગ ભાવ કરીને લોકો વેચે ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે દરિયા કિનારે કયા વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે તો
જવાબમાં તમારે લખવાનું કે દરિયા કિનારે નાળિયેરને ખજૂરીના વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે. પછી ચોથો પ્રશ્ન છે કે સવારે વહેલા ઉઠી વૈશાખી અને તેનું કુટુંબ શું કામ કરે છે. તો જવાબમાં લખવાનું કે વૈશાખી અને તેનું કુટુંબ સવારે વહેલા ઉઠી વ્યવસ્થિત ગોઠ ઉઠી અને વ્યવસ્થિત ગોઠવે છે અને વૈશાખીના પિતા અને ભાઈ બજારમાંથી તાજા શાકભાજી લાવવાની તૈયારી.